જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. આજે એક બહુ જ સુંદર વિષય પર આપણે વાત કરવાના છીએ. જેમ જેમ શ્રી કૃષ્ણ જન્મોત્સવનો પાવન દિવસ નજીક આવી રહ્યો છે ને, તેમ તેમ વ્રજ મંડળમાં અને આપણા સૌ વૈષ્ણવોના હૃદયમાં એક અદ્ભુત આનંદ છવાઈ રહ્યો છે. હા, એકદમ સાચી વાત કહી. એટલે આ દિવસો જ એવા છે કે હૃદયમાં આપોઆપ એક ઉમંગ જાગી જાય. બરાબર. પણ જુઓ, આપણે સૌ ભગવદીય વૈષ્ણવો રોજ સવારે સેવાના ક્રમ માટે જ્યારે પુષ્ટિમાર્ગીય ટિપ્પણીના દર્શન કરીએ છીએ, ત્યારે એક બહુ જ મોટો પ્રશ્ન કદાચ આપણા મનમાં થાય છે. મને તો ઘણીવાર થાય છે. અચ્છા, એવો તે કયો પ્રશ્ન છે? જુઓ, અત્યારે ગુજરાતમાં અષાઢ મહિનો ચાલી રહ્યો છે, ખરું ને? પણ જો આપણે આપણી ટિપ્પણી જોશું તો તેમાં સ્પષ્ટ અક્ષરે લખેલું છે કે શ્રી જન્માષ્ટમી વધાઈ પ્રારંભ, અને તેની બાજુમાં કૌંસમાં લખ્યું છે વ્રજ શ્રાવણ કૃષ્ણ 8. તો અહીં પ્રશ્ન એ થાય કે આપણું કેલેન્ડર અચાનક એક મહિનો આગળ કેમ જતું રહ્યું? હા, આ બહુ જ વ્યાજબી મૂંઝવણ છે. એટલે અષાઢ મહિનામાં આ શ્રાવણની તિથિ ક્યાંથી આવી? તો ચાલો આજે આપણે આ રહસ્યને ઉકેલીએ અને આની પાછળ છુપાયેલા અલૌકિક ભાવને જરા ઊંડાણથી સમજીએ. ચોક્કસ. જો આ મૂંઝવણ થવી એકદમ સ્વાભાવિક છે. આપણે ગુજરાતમાં રહીએ છીએ એટલે આપણો બધો જ રોજિંદો વ્યવહાર ગુજરાતી પંચાંગ પ્રમાણે ચાલે છે. પરંતુ જ્યારે પુષ્ટિમાર્ગની વાત આવે, શ્રી ઠાકોરજીની સેવાની વાત આવે, ત્યારે આપણે સમજવું પડે કે આપણે કયા સમયચક્રમાં જીવી રહ્યા છે. એટલે સમયચક્ર? આપણે તો બધા એક જ સમયમાં છીએ ને? ભૌતિક રીતે હા, પણ આપણા ભારત વર્ષમાં સમયની ગણતરી માટે વર્ષોથી બે અલગ અલગ પદ્ધતિઓ ચાલી આવે છે. તેમાં મુખ્યત્વે બે પ્રકારના પંચાંગ જોવા મળે છે. એક છે અમાંત પંચાંગ અને બીજું છે પૂર્ણિમાંત પંચાંગ. અમાંત અને પૂર્ણિમાંત, આ બંને શબ્દો સાંભળવામાં થોડા ભારે લાગે છે. આ બંને વચ્ચે ખરેખર તફાવત શું છે? કારણ કે વ્યવહારમાં તો આપણે માત્ર અજવાળિયું અને અંધાર્યું, એટલે કે સુદ અને વદ, એમ બે પખવાડિયા જ જાણીએ છીએ. હા, હું એકદમ સરળ ભાષામાં સમજાવું. અમાંત એટલે એવો મહિનો જેનો અંત અમાસના દિવસે થતો હોય. એટલે કે અમાસથી અમાસ સુધીનો સમયગાળો. ઓહ, એટલે અમાસ અંત, અમાંત. બરાબર. હા, બરાબર. આપણા ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં અને દક્ષિણ ભારતમાં આપણે આ અમાંત પંચાંગનો જ ઉપયોગ કરીએ છીએ. એટલે જ આપણે ત્યાં મહિનાની શરૂઆત સુદ પક્ષથી થાય. 15 દિવસ પછી પૂનમ આવે અને ત્યારબાદ વદ પક્ષ શરૂ થાય. અને છેલ્લે અમાસના દિવસે આપણો મહિનો પૂરો થાય. હા, આ તો આપણે રોજ જે ગણતરી કરીએ છીએ તે જ છે. જેમ કે આપણે દિવાળીની અમાસના દિવસે આસો મહિનો પૂરો કરીએ છીએ અને બીજા દિવસે બેસતા વર્ષે કારતક સુદ એકમથી નવો મહિનો શરૂ કરીએ છીએ. એકદમ સાચું ઉદાહરણ આપ્યું. તો આ થઈ આપણી અમાંત ગણતરી. પણ આનાથી બરાબર ઉલટું છે પૂર્ણિમાંત પંચાંગ. ઉત્તર ભારત, ખાસ કરીને આપણું વ્રજ મંડળ, મથુરા, ગોકુલ, વૃંદાવન, ત્યાં સદીઓથી આ પૂર્ણિમાંત પંચાંગની પ્રણાલી ચાલે છે. તો પૂર્ણિમાંત એટલે પૂનમના દિવસે મહિનો પૂરો થતો હશે, એમ જ ને? જી બિલકુલ. પૂર્ણિમાંત એટલે એવો મહિનો જેનો અંત પૂનમના દિવસે થતો હોય. એટલે વ્રજમાં મહિનાની શરૂઆત વદ પક્ષથી થાય અને ત્યારબાદ સુદ પક્ષ શરૂ થાય અને અંતે પૂનમના દિવસે મહિનો પૂરો થઈ જાય. ઊભા રહો. આમાં તો કોઈ પણ સામાન્ય વૈષ્ણવ ગોટાળે ચડી જાય. હું જ થોડી મૂંઝવણમાં મુકાઈ ગઈ. જો પૂનમે મહિનો બદલાઈ જાય તો શું ઉત્સવોની તારીખો નથી બદલાતી? હા, એટલે ગુજરાતમાં જ્યારે અષાઢ મહિનાની પૂનમ પૂરી થાય એટલે તરત જ આપણે ત્યાં અષાઢ મહિનાનો વદ પક્ષ શરૂ થાય. પણ વ્રજમાં તો હા, વ્રજમાં પૂનમ આવી એટલે અષાઢ મહિનો જ પૂરો થઈ ગયો. અરે વાહ! તો પછી તિથિઓનું શું થાય છે? જુઓ, અહીં જ સૌથી મોટો ખુલાસો છે. તિથિમાં કે આકાશમાં ચંદ્રની કળામાં કોઈ જ ફરક નથી પડતો. ભૌતિક સમય તો એ જ ચાલી રહ્યો છે. આકાશમાં જે ચંદ્ર ગુજરાતમાં દેખાય છે એ જ ચંદ્ર વ્રજમાં પણ દેખાય છે. સાચી વાત છે. માત્ર ગણતરીની પદ્ધતિને કારણે પખવાડિયાનું નામ બદલાઈ જાય છે. વ્રજમાં અષાઢ પૂનમે પૂરો થઈ ગયો એટલે વ્રજમાં હવે જે પક્ષ શરૂ થયો તે સીધો શ્રાવણ મહિનાનો વદ પક્ષ છે. એટલે કે આપણી ગુજરાતની અષાઢ વદ આઠમ એ જ વ્રજની શ્રાવણ કૃષ્ણ આઠમ છે. ઓહ, એટલે આ તો જાણે આપણે કોઈ અલગ ટાઈમ ઝોનની વાત કરતા હોઈએ એવું લાગે છે. દાખલા તરીકે દુનિયામાં એક જ સમયે અલગ અલગ ટાઈમ ઝોન ચાલતા હોય છે ને,
ભારતમાં બપોર હોય ત્યારે અમેરિકામાં રાત હોય. તો શું આપણે એમ સમજી શકીએ કે ભલે આપણું ભૌતિક શરીર ગુજરાતમાં હોય, પણ આપણું આધ્યાત્મિક ઘડિયાળ વ્રજના ટાઈમ ઝોન પ્રમાણે સેટ થયેલું છે? અરે વાહ! આધ્યાત્મિક ટાઈમ ઝોન આ શબ્દપ્રયોગ ખૂબ જ સુંદર અને બંધ બેસતો છે. ખરેખર આપણે વ્રજના સમયચક્રમાં જ જીવી રહ્યા છે. આપણા પુષ્ટિમાર્ગમાં ઉત્સવોની અને સેવાના ક્રમની જે ગણતરી થાય છે તે સંપૂર્ણપણે આ વ્રજ પંચાંગ મુજબ જ થાય છે. પણ એનું મુખ્ય કારણ શું? આપણે આપણું પંચાંગ કેમ ન વાપરી શકીએ? કારણ કે આપણા સંપ્રદાયનું કેન્દ્ર, આપણા ભાવોનું કેન્દ્ર વ્રજ છે. શ્રી મહાપ્રભુજીએ આપણને જે માર્ગ બતાવ્યો છે તે વ્રજની લીલાઓનું નિત્ય અનુસંધાન છે. આપણે વ્રજની લીલા સાથે જોડાવાનું છે. પણ જુઓ, આ બધું યાદ રાખવું કેટલું અઘરું છે. એક સામાન્ય વૈષ્ણવ જે પોતાના રોજિંદા કામકાજમાં વ્યસ્ત છે, ત્યાં અમાંત અને પૂર્ણિમાંતની ગણતરીમાં જટવાઈ જાય. શું આટલી જટિલતા ખરેખર જરૂરી છે? પ્રથમ નજરે ભલે આ જટિલ લાગે, પણ ખરેખર આમાં કોઈ ગણિત યાદ રાખવાની જરૂર જ નથી. આપણે માત્ર એટલું જ સમજવાનું છે કે આપણે માત્ર કેલેન્ડરના પાના નથી પલટાવતા, આપણે વ્રજવાસીઓના હૃદયના ધબકારા સાથે જોડાઈ રહ્યા છીએ. એટલે સીધો ભાવ સાથે સંબંધ છે. બિલકુલ. આપણે ભલે ગમે ત્યાં હોઈએ, પણ જ્યારે આપણે ટિપ્પણીમાં વાંચીએ કે શ્રાવણ કૃષ્ણ પક્ષ શરૂ થયો, ત્યારે આપણા હૃદયમાં તરત જ એ ભાવ જાગૃત થવો જોઈએ કે હવે વ્રજમાં વર્ષાઋતુ શરૂ થઈ ગઈ છે. શ્રી યમુનાજીમાં નવા નીર આવ્યા છે અને નંદભવનમાં ક્યાંક ને ક્યાંક કોઈ દિવ્ય આગમનની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. અદ્ભુત! આ સમયનું જોડાણ આપણા મનને સીધું જ વ્રજભૂમિમાં લઈ જાય છે. એટલે હવે હું સમજી કે આ આધ્યાત્મિક ઘડિયાળ મુજબ આપણે હવે શ્રાવણ મહિનામાં પ્રવેશી ચૂક્યા છીએ, અને એટલા માટે જ ટિપ્પણીમાં શ્રી જન્માષ્ટમી વધાઈ પ્રારંભ લખેલું હોય છે. એકદમ સાચું. પણ અહીં એક બીજી મૂંઝવણ એ થાય છે કે જન્માષ્ટમી વધાઈ પ્રારંભ એટલે શું? જે વૈષ્ણવો હજુ પુષ્ટિમાર્ગના ભાવો સમજવાની શરૂઆત જ કરી રહ્યા છે, તેમને કદાચ એમ લાગે કે શું પ્રભુનું પ્રાગટ્ય થઈ ગયું આટલા વહેલા? આપણે તો હજુ જન્માષ્ટમીની રાહ જોતા હોઈએ છીએ. હા, આ ગેરસમજ દૂર કરવી પણ બહુ જ જરૂરી છે. જન્માષ્ટમી વધાઈ પ્રારંભનો અર્થ એ બિલકુલ નથી કે પ્રભુનું પ્રાગટ્ય થઈ ગયું છે. પ્રાગટ્ય તો શ્રાવણ વદ આઠમની, એટલે કે વ્રજ મુજબ ભાદરવા કૃષ્ણ 8ની મધ્યરાત્રિએ જ થશે. હા, પ્રભુ તો એ જ સમયે પધારશે. બરાબર. પણ આ જે ઉત્સવ શરૂ થયો છે તે વધાઈનો ઉત્સવ છે. પ્રાગટ્યની પૂર્વ તૈયારીનો આનંદ છે. વધાઈ એટલે આપણે જે શુભ પ્રસંગોએ એકબીજાને અભિનંદન આપીએ છીએ તે જ ને? હા, શબ્દ એ જ છે, પણ પુષ્ટિમાર્ગમાં તેનો અર્થ બહુ વિશાળ અને દિવ્ય છે. જ્યારે કોઈ અત્યંત આનંદના સમાચાર મળવાની આશા હોય, ત્યારે હૃદયમાં જે અસીમ આનંદ ઉદ્ભવે છે ને, તેનું પ્રકાશન એટલે વધાઈ. જન્માષ્ટમીના બરાબર 1 મહિના પહેલા જ આ પ્રતીક્ષાનો આનંદ શરૂ થઈ જાય છે. એટલે કે અષાઢ વદ આઠમથી જ શરૂ થઈ જાય. જી, સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ પધારવાના છે એની પ્રતીક્ષાનો આનંદ છે. એટલે હવેલીઓમાં અને વૈષ્ણવોના નિજ મંદિરોમાં વધાઈના દર્શન અને કીર્તન શરૂ થઈ જાય છે. અરે વાહ! એટલે કે આખો 1 મહિનો માત્ર પ્રતીક્ષા. આપણે ત્યાં સામાન્ય રીતે ઘરમાં કોઈ મહેમાન આવવાના હોય તો આપણે 2-3 દિવસ પહેલા તૈયારી શરૂ કરીએ છીએ, સાફ સફાઈ કરીએ. પણ અહીં તો સાક્ષાત પરબ્રહ્મ પધારવાના છે, એટલે આ તૈયારી અને ઉત્સાહ 1 મહિના પહેલા જ શરૂ થઈ જાય છે. એકદમ સાચી વાત. પણ મને વિચાર આવે છે કે શું આ માત્ર એક ઐતિહાસિક ઘટનાની ઉજવણી છે કે હજારો વર્ષો પહેલા આમ થયું હતું એટલે આપણે આજે ગાઈએ છીએ? બિલકુલ નહીં. આ તો પુષ્ટિમાર્ગની સૌથી મોટી સુંદરતા છે. આપણે કોઈ વીતી ગયેલી ઘટનાની યાદગીરી નથી મનાવતા. આપણે એ લીલાને નિત્ય વર્તમાનમાં જીવીએ છીએ. આ દિવસથી દરેક વૈષ્ણવના હૃદયમાં એ જ ભાવ જાગે છે કે વ્રજમાં નંદબાવાના ઘેર મારા લાલા પધારવાના છે. હા, એટલે સીધો વર્તમાન કાળ જ. હા, જરા એ સમયના ગોકુલની કલ્પના તો કરો. નંદભવનમાં કેવું વાતાવરણ હશે? શ્રી યશોદાજીના હૃદયમાં વાત્સલ્યનો કેવો અફાટ સાગર ઘૂઘવતો હશે? માતાના ગર્ભમાં રહેલા એ દિવ્ય તેજના અહેસાસ માત્રથી યશોદા મૈયાનું મુખારવિંદ કેટલું તેજસ્વી થઈ ગયું હશે? આ દ્રશ્ય વિચારતા જ મારા મનમાં એક અદ્ભુત શાંતિ અને આનંદ છવાઈ જાય છે. અને આસપાસના ગોપ-ગોપીઓ, મારો કહેવાનો અર્થ છે કે તેમને કદાચ એ ખબર પણ નહીં હોય કે સાક્ષાત પરમાત્મા આવવાના છે. હા, એમને તો માત્ર નંદલાલાની જ ખબર છે. બરાબર.
પણ તેમને એટલી તો ચોક્કસ ખબર છે કે નંદરાયજીના આંગણે કોઈ અતિ દિવ્ય પ્રસંગ આવવાનો છે. ગોપીઓ તો રોજ કોઈને કોઈ બહાને નંદ ભવનમાં આવતી જતી હશે ને, એમની વચ્ચે કેવી મધુર વાતો થતી હશે. ચોક્કસ થતી હશે. ગોપીઓ જુએ છે કે યશોદા મૈયા કંઈક અલગ જ આનંદમાં છે. નંદ બાવા જાતની તૈયારીઓ કરાવી રહ્યા છે, ભંડારા ભરાઈ રહ્યા છે, આખા નંદ ભવનને સુંદર રીતે શણગારવામાં આવી રહ્યું છે. એટલે આખો માહોલ ઉત્સવનો જ છે. બિલકુલ. આ બધું જોઈને ગોપીઓના મનમાં જે કુતૂહલ અને આનંદ થાય છે, બરાબર એ જ આનંદ એક વૈષ્ણવે પોતાના હૃદયમાં અનુભવવાનો છે. આપણે જ્યારે આપણા નિજ મંદિરમાં શ્રી ઠાકોરજીની સેવા કરતા હોઈએ ત્યારે આપણી મનોદશા પણ એ ગોપીઓ જેવી જ હોવી જોઈએ કે મારા પ્રભુ પધારવાના છે. હવે તો બસ ગણતરીના દિવસો જ બાકી છે. આનો અર્થ એ થયો કે આપણે માત્ર કેલેન્ડરમાં તહેવારની તારીખ જોઈને ઉત્સવ નથી મનાવતા. આપણે શ્રી ઠાકોરજીની આ લીલાના ભાવમાં એક ક્ષણ જીવીએ છીએ. એકદમ સાચું. પણ મને એક વાત સમજાવો, આ પ્રતીક્ષાના ભાવને આપણે આપણી રોજિંદી સેવામાં, ખાસ કરીને આપણે પ્રભુ માટે જે સામગ્રી સિદ્ધ કરીએ છીએ તેમાં કેવી રીતે ઉતારી શકીએ? આ ખૂબ જ અગત્યનો પ્રશ્ન પૂછ્યો તમે. આપણા પુષ્ટિમાર્ગમાં આપણે ક્યારેય રસોઈ બનાવી એવો સામાન્ય શબ્દ નથી વાપરતા. હા, એ તો અપરાધ ગણાય. બરાબર. આપણે અત્યંત આદરપૂર્વક કહીએ છીએ કે સામગ્રી સિદ્ધ કરી. શા માટે? કારણ કે તેમાં ભક્તિ અને ભાવ ભળેલો છે. જ્યારે એક વૈષ્ણવ પોતાના ઘરમાં પ્રભુ માટે સામગ્રી સિદ્ધ કરે છે ત્યારે તેનું મન માત્ર પોતાના ઘરના રસોડામાં નથી હોતું. તેનું મન સીધું નંદભવનની રસોઈમાં પહોંચી જાય છે. એટલે કે જ્યારે કોઈ વૈષ્ણવ દૂધગરની સામગ્રી સિદ્ધ કરતા હોય કે મેવા મિશ્રી તૈયાર કરતા હોય ત્યારે તેમના મનમાં શું વિચાર ચાલતા હોવા જોઈએ? તેમના મનમાં એવો ભાવ આવવો જોઈએ કે મારા લાલાના પ્રાગટ્યનો સમય નજીક આવી રહ્યો છે. નંદભવનમાં અત્યારે કેટલો ઉત્સવ હશે, તો ચાલો હું પણ અત્યંત સુંદર, પવિત્ર અને ભાવયુક્ત સામગ્રી સિદ્ધ કરીને મારા પ્રભુને ધરાવું. અરે વાહ! તમે જ્યારે ખૂબ જ પ્રેમથી અને ઉત્સાહથી સામગ્રી સિદ્ધ કરો છો ત્યારે તેમાં તમારો વાત્સલ્ય ભાવ ભળી જાય છે. અને જ્યારે એ જ સામગ્રી પ્રભુને આરોગાવવામાં આવે છે ત્યારે શ્રી ઠાકોરજી માત્ર એ સામગ્રી નથી આરોગતા, પણ તમારા હૃદયનો એ વધાઈનો ભાવ, એ પ્રતીક્ષાનો પ્રેમ આરોગે છે. આ તો અત્યંત દિવ્ય વાત કહી. તો આ પ્રતીક્ષા પણ એક મોટો ઉત્સવ બની ગયો. સામાન્ય વ્યવહારમાં આપણે જોઈએ તો રાહ જોવી એ ખૂબ જ કંટાળાજનક હોય છે. આપણને ક્યારેય કોઈની રાહ જોવી ગમતી નથી. હા, સંસારમાં રાહ જોવી ત્રાસદાયક છે. બરાબર. પણ પુષ્ટિ માર્ગમાં પ્રભુની રાહ જોવી એ પણ એક પરમાનંદ છે. કારણ કે એ રાહ જોવામાં પણ પ્રભુ સાથેનું જ સતત અનુસંધાન જોડાયેલું છે. પણ જુઓ, આ તો થઈ આપણા ઘરની નિજ મંદિરની વાત. જી. જો આપણે હવેલીઓ અને મોટા મંદિરોની વાત કરીએ તો આ આનંદ દર્શન અને શ્રવણના માધ્યમથી કેવી રીતે બમણો થાય છે. અત્યારે તો મંદિરોમાં હિંડોળા ઉત્સવ પણ ચાલી રહ્યો છે ને. હા, શ્રાવણ મહિનો એટલે હિંડોળા ઉત્સવ. એક તરફ વધાઈના પદો ગવાતા હોય અને બીજી તરફ પ્રભુ હિંડોળે બિરાડતા હોય. આ બંનેનો સંગમ એ પુષ્ટિમાર્ગનું સર્વોચ્ચ શિખર છે. હા, મને એ હવેલીના દર્શન યાદ આવી રહ્યા છે. જરા હવેલીના એ દ્રશ્યની કલ્પના કરો. વ્રજમાં શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, વર્ષા ઋતુ છે, આકાશમાં વાદળો ઘેરાયેલા છે અને ખૂબ ઉકળાટ અને ભેજવાળું વાતાવરણ છે. હા, શ્રાવણ મહિનામાં તો બહુ જ ઉકળાટ હોય. બરાબર. આપણા વહલા શ્રીનાથજી, આપણા શ્રી ઠાકોરજી અત્યંત સુકોમળ છે. તેમના શ્રીઅંગ પર જરા પણ શ્રમ ન જણાય, તેમને શીતળતા મળે તે માટે વૈષ્ણવો અને મુખિયાજી તેમને અત્યંત પ્રેમથી હિંડોળામાં પધરાવીને ધીમે ધીમે ઝૂલાવે છે. હા, આપણે હવેલીમાં દર્શન કરીએ છીએ કે ક્યારેક સુંદર લીલા પાંદડા અને ફૂલના હિંડોળા હોય, જેને આપણે ફૂલ મંડળી કહીએ છીએ. જી. ક્યારેક રાખડીના હિંડોળા હોય તો ક્યારેક સોના ચાંદીના. અને પ્રભુની પાસે જ શીતળ જળથી ભરેલા સુંદર જારીજી સિદ્ધ કરીને પધરાવ્યા હોય છે. આ બધું જોતાં જ મન એકદમ શાંત થઈ જાય છે. બિલકુલ. પ્રભુ હિંડોળામાં બિરાજીને ઝૂલી રહ્યા છે. તેમના શ્રીઅંગ પર અત્યંત સુંદર શૃંગાર છે. દર્શનાર્થીઓને પ્રભુના એ ઝૂલતા સ્વરૂપની હળવી ઝલક મળી રહી છે. પ્રભુનો શ્રમ દૂર થઈ રહ્યો છે. આ આખું દ્રશ્ય વાત્સલ્ય ભાવથી નીતરતું હોય છે. એકદમ સાચી વાત છે. પણ આ તો થયું આંખોનું સુખ, દર્શનનું સુખ.
પણ બરાબર એ જ સમયે જ્યારે પ્રભુ હિંડોળામાં બિરાજીને શ્રમ નિવારી રહ્યા હોય ત્યારે હવેલીમાં કીર્તનકારો દ્વારા શું થતું હોય છે ખબર છે? કીર્તનકારો નંદનંદનના પ્રાગટ્યના વધાઈ પદો ગાઈ રહ્યા હોય છે. આ શ્રાવણ મહિનાના મલ્લાર રાગના સૂરો આખી હવેલીમાં ગુંજતા હોય છે. એકદમ સાચી વાત કહી તમે. અષ્ટછાપના કવિઓએ અને અન્ય ભગવદીય કવિઓએ પ્રાગટ્યની વધાઈના જે પદો રચ્યા છે તેના સૂર હવેલીના વાતાવરણમાં દિવ્યતા ભરી દે છે. કુંભનદાસજી, સૂરદાસજી કે પરમાનંદદાસજીના પદો જ્યારે ગવાતા હોય ત્યારે એ શબ્દો સીધા હૃદયમાં ઉતરી જાય છે. હા, જેમ કે પેલું ખૂબ જ પ્રખ્યાત પદ છે, નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી, અથવા તો આજ બધાઈ નંદરાય કે પ્રગટે શ્રી ગોકુલનાથ. અરે વાહ, બહુ જ સુંદર. જ્યારે આ પદો ગવાય છે ને ત્યારે દ્રશ્ય અને શ્રવણનો એવો અદ્ભુત સમન્વય થાય છે જેનું વર્ણન શબ્દોમાં કરવું અશક્ય છે. તમે વિચાર કરો, એક તરફ તમારી દૃષ્ટિ હિંડોળામાં ઝૂલતા પ્રભુના શ્રીઅંગ પર સ્થિર છે, તમે એમના સ્વરૂપનું પાન કરી રહ્યા છો, પ્રભુને શીતળતા મળી રહી છે, અને બીજી તરફ તમારા કાનમાં એ નાદબ્રહ્મ ગૂંજી રહ્યો છે જે નંદ મહોત્સવની આગાહી કરી રહ્યો છે. સાચે જ આ અનુભવ તો સાચા અર્થમાં પરમાનંદની અનુભૂતિ કરાવે છે. બિલકુલ. આ બંનેનો સંગમ દ્રશ્યમાં શ્રમ નિવારણ અને શ્રવણમાં પ્રાગટ્યની વધાઈ, આ અનુભવ વૈષ્ણવ માટે બધું જ છે. તમારી આ વાત સાંભળીને જ મારું મન જાણે અત્યારે જ હવેલીમાં પહોંચી ગયું હોય તેવું લાગે છે. જ્યારે આપણે હવેલીમાં ઊભા હોઈએ, આસપાસ બીજા ભગવદીય વૈષ્ણવો હોય, મુખિયાજી અત્યંત ભાવથી હિંડોળો ઝુલાવતા હોય અને વધાઈના પદો ગવાતા હોય, ત્યારે આપણું મન ક્યાંય બીજે ભટકી જ ન શકે. હા, એ શક્ય જ નથી. સમય અને સ્થળના બંધનો જાણે તૂટી જાય છે. આપણે ભલે ભૌતિક રીતે અમદાવાદ, સુરત, મુંબઈ કે અમેરિકામાં હોઈએ, પણ તે સમયે આપણે સાક્ષાત વ્રજભૂમિમાં ઊભા હોઈએ તેવી પ્રતીતિ થાય છે. આ પદો ગાવાથી અને સાંભળવાથી આપણા હૃદયમાં જે ભક્તિનો સંચાર થાય છે તે આખો દિવસ આપણને એક અલગ જ ઊર્જા આપે છે. અને આ જ મુખ્ય હેતુ હતો આપણા પૂર્વાચાર્યોનો. આ ઉત્સવો, આ પદો, આ શૃંગાર અને દર્શનનો ક્રમ, આ બધું જ આપણા સંસારમાં ભટકતા ચંચળ મનને બાંધીને શ્રી ઠાકોરજીના સ્વરૂપમાં સ્થિર કરવા માટે છે. એટલે જ આ બધું એક માનસી સેવા જ છે ને? બિલકુલ. જ્યારે તમે આ વધાઈના પદો સાંભળો છો ત્યારે તમારા મનમાં દુનિયાવી વિચારો નથી આવતા. તમારા મનમાં માત્ર શ્રી યશોદાજી આવે છે, નંદબાવા આવે છે, ગાયો આવે છે, વ્રજની રજ આવે છે. આ એક પ્રકારની માનસી સેવા જ છે, જ્યાં તમે તમારા આંતરિક ભાવો દ્વારા પ્રભુની અત્યંત સમીપ પહોંચી જાઓ છો. આનો અર્થ એ થયો કે પુષ્ટિ માર્ગમાં દરેક ક્રમ, દરેક ઉત્સવ પાછળ એક અત્યંત સુંદર મનોવિજ્ઞાન અને આધ્યાત્મિક વિજ્ઞાન છુપાયેલું છે. તો આ આખી ઊંડાણપૂર્વકની ચર્ચાનો સાર આપણે એ કાઢી શકીએ કે આજથી જ્યારે પણ આપણે ટિપ્પણીમાં શ્રી જન્માષ્ટમી વધાઈ પ્રારંભ વાંચીએ ત્યારે આપણે કોઈ કેલેન્ડરની ગૂંચવણમાં પડવાની કે તારીખોની ગણતરીમાં અટવાવાની બિલકુલ જરૂર નથી. ના, જરાય નહીં. આપણે માત્ર એટલું જ અને એટલું સરળતાથી યાદ રાખવાનું છે કે આપણું આધ્યાત્મિક સમયચક્ર હવે વ્રજમાં પ્રવેશી ચૂક્યું છે. આ આપણા નંદનંદન શ્રીકૃષ્ણના પ્રાગટ્યના આનંદની આગોતરી વધાઈ છે. આ વ્રજભાવનું દિવ્ય સ્મરણ છે. આપણે ભલે વ્રજથી ભૌતિક રીતે હજારો કિલોમીટર દૂર હોઈએ, પણ આપણા ભાવોથી આપણે હંમેશા ત્યાં જ છીએ. આ વધાઈનો પ્રારંભ એ આપણા માટે માત્ર એક નોંધ નથી, પણ એક આહ્વાન છે. એક દિવ્ય આમંત્રણ છે કે આવો અને આ પ્રતીક્ષાના આનંદના મહાસાગરમાં ડૂબકી લગાવો. ખૂબ જ સુંદર વાત કહી. આ ગહન ચર્ચાના અંત તરફ આગળ વધતા હું આપ સૌ ભગવદીય વૈષ્ણવો માટે એક વિચાર મૂકીને જવા માંગુ છું. આપણે સમજ્યા કે વધાઈ એ કોઈ ઘટના પૂરી થયા પછીનો નહીં, પણ પ્રતીક્ષાનો આનંદ છે. તો શું આપણે આપણા રોજિંદા જીવનમાં, આપણા કામકાજની વચ્ચે અને ખાસ કરીને જ્યારે આપણે આપણા નિજ મંદિરમાં સેવા કરતા હોઈએ ત્યારે આ વધાઈના ઉત્સાહને, આ પ્રતીક્ષાના ભાવને સતત જીવંત રાખી શકીએ ખરા? શું પ્રભુના પધારવાની આ પ્રતીક્ષા આપણા રોજના ભગવત સ્મરણમાં, આપણી નિત્ય સેવામાં એક નવી ઉર્જા, એક નવો ઉમંગ નથી ભરી દેતી? વિચારજો જરૂર. ચોક્કસથી દરેક વૈષ્ણવે આ વિચાર પોતાના હૃદયમાં ઉતારવા જેવો છે. આ પુષ્ટિપંથ વિડિયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય
તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડિયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે, અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડિયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.